હેલો દોસ્તો, નમસ્કાર. ફરી આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ખોડિયાર ફાર્મમાં. તો આજે આપણે આવ્યા છીએ આપણા ફાર્મની નજીક, જ્યાં ટેટીનું વાવેતર કરેલું છે. તો 2 એકરમાં ટેટીનું વાવેતર કરેલું છે અને 2 વેરાયટી પસંદ કરેલી છે આપણે. એક છે BSFની મધુરાજા અને કલશ સીડનું પતાસા વેરાયટી. તો અત્યારે ટોટલ આપણે ટેટી 20 દિવસ થયેલી છે અને આ રીતે એનો ગ્રોથ છે. તો આપણે ફર્ટિલાઇઝરમાં જોઈએ તો અત્યાર સુધીમાં આપણે હ્યુમિક એસિડ 19-19-19 ખાતર પ્લસ બેક્ટેરિયા ચડાવેલા છે. અને બીજું જોઈએ તો સ્પ્રેમાં તો આપણે સફેદ મચ્છીનો થાયોમેથોક્ઝામ 30% જે આવે છે તેમનું છંટકાવ કરેલો છે. તો આ રીતે આપણે આ ટેટીનો પ્લોટ છે. અત્યારે જે ટેટી વાવેલી છે તેમાં આ રીતનો ગ્રોથ થયેલો છે. તો એ જેમ આગળ દિવસો જતા જશે અને જેમ ટેટીનો છોડ જે ગ્રોથ કરશે અને ક્યાં ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડનો યુઝ કરીએ છીએ તેના વિશે આપણે આગળ માહિતી આપતા રહીશું. તો અત્યારે ટોટલ 20-22 દિવસની ટેટી થયેલી છે. તો અત્યારે એટલો ગ્રોથ છે.